नमस्कार मित्रों, हूँ शिल्पा सावा, तमारू स्वागत करू छू मारी चेनल मा। मित्रों, रक्षाबंधन ना दिवसे नणंद भोजाई साथे बनेली वात सांभळी तमे तमारा आंसू नहीं रोकी शको, तो चालो शुरू करिए। दरेक दीकरीओ रक्षाबंधन आववानी राह जोई रही होय छे कि क्यारे रक्षाबंधन आवे अने भाईने त्यां पहोंची जाय। तो दोस्तों, तेवी एक बेननी वात तमने कहू छू, एक नणंद अने तेनी भाभीना शब्दों मा। नणंदे पोतानी भाभी ने फोन करीने पूछ्यू, भाभी मैं मारा भाई ने अने तमारी राखड़ी मोकली छे ते मळी गई? भाभीए जवाब आप्यो, ना दीदी, हजी मळी नथी। नणंदे पोताना पतिनी नौकरीमां स्थिति सारी न होवा छतां भाभीने कह्यू, भाभी काल सुधीमां राखड़ी मळी जाय तो ठीक छे, नहींतर हूँ जाते राखड़ी बांधवा आववानो प्रयत्न करीश। दर वर्षे नणंद दूर रहती होवाथी भाईनी रक्षा करवा राखड़ी मोकलती, पण आ वखते भाभीने खबर नहीं शुं काम खोटू बोलीने फोन कर्यो, दीदी राखड़ी हजू सुधी मळी नथी, माटे तमे एक काम करो, रक्षाबंधनना दिवसे तमे जाते ज आवी जाओ ने। नणंद पोताना घरनी परिस्थितिने जोता विचारवा लागी के शुं करूं, दर वर्षे राखड़ी तो मळी जाय छे अने आ वखते राखड़ी पण नथी मळी, अने भाईनो हाथ राखड़ी वगरनो रहे ते पण सारूं नहीं, एवुं विचारवा लागी। पाछी तेम पण विचारवा लागी, हमणां ज गामनो छन्नो मळ्यो हतो ते पण कहेतो हतो के भाईनी नौकरी पण आ संजोगोमां बराबर नथी, गमे त्यारे छूटा करे नौकरीमांथी, माटे जई आवुं। सवारे तेणे विचार करीने पतिने कहीने पोतानी पियर जवानी टिकिट गम्मे ते रीते करावी ते पियर पहोंची। पियરમાં તેને દૂરથી આવતા જોઈ ભાભી હરખથી બહાર દોડી આવી અને આવકાર આપ્યો। ખબર અંતર પૂછીને ભાભી રસોડામાંથી પાણીનો ગ્લાસ લઈ અને નણંદને આપ્યો, પાણી પીધું। તેણે ભાભીને કહ્યું, ભાભી આ વખતે કુરિયરમાં રાખડી ના મળી, દર વખતે મળી જાય છે ને? ભાભી કટાક્ષમાં હસતી હોય એમ મરક મરક હસતા બોલી, ભાભી પાછી કુરિયરની રિસેપ્ટ પણ ખોવાઈ ગઈ હતી, આથી હું જાતે જ રાખડી બાંધવા આવી, રાખડી ના મળે તો મારા ભાઈ ભાભીનો હાથ રાખડી વગરનો રહે। ભાભીનું મરક મરક હાસ્ય મોઢા પરથી ઓછું થવાનું નામ લેતું નહોતું, આથી નણંદથી રેવાયું નહીં, માટે ભાભીને પૂછ્યું, ભાભી તમે કેમ હસો છો? ભાભીએ જવાબ આપ્યો, કાંઈ નથી દીદી, તમે પહેલાં નિરાતે આરામ કરી લો, પછી વાત કરીશું। જમવાનું પતાવીને થોડો આરામ કરીને બેઠા ત્યાં ભાભી હાથમાં પોતે મોકલેલું રાખડીનું કવર લઈને આવ્યા। રાખડીનું કવર જોઈને આશ્ચર્ય થયું અને નવાઈ પણ લાગી કે કવર મળી ગયું છે, છતાં મને એમ કેમ કહ્યું કે રાખડી મળી નથી? તેણે ભાભીને પૂછ્યું, આ શું ભાભી, રાખડી તમને મળી ગઈ છે? ભાભીએ જવાબ આપ્યો, હા દીદી, રાખડી તો તમારો ફોન આવ્યો ત્યારે મળી ગઈ હતી, પરંતુ તમે ઘણા લાંબા સમયથી આવ્યા નહોતા, તેથી મમ્મીને પૂછીને અમે તમને ખોટું કહ્યું, જેથી તમે રાખડીના બહાને અહીં આવો અને મમ્મી અને તમારા ભાઈ સાથે થોડો સમય વિતાવી શકો। તેની નજર સામે બાળપણની યાદ તરવરવા લાગી, આખો દિવસ ભાઈ સાથે સમય વિતાવી રક્ષાબંધન ઉજવતા તેનાથી રેવાયું નહીં, ઊભી થઈને ભાભીને ભેટી પડી અને આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી। પણ આ આંસુ દુઃખના નહીં, ખુશીના હતા કે હું મારા ભાઈની રક્ષા મારા હાથે રાખડી બાંધીને કરી શકું તેવી ઈચ્છા પૂરી કરીશ। આજે તેને વિશ્વાસ થઈ ગયો, તેણે ભાભીને કહ્યું, થેન્ક યુ ભાભી, તમે દરેક વ્યક્તિની સાર સંભાળ કેટલી સારી રીતે રાખો છો। રક્ષાબંધનના 2-3 દિવસ પછી નણંદે પોતાના ઘરે જવાની તૈયારી કરી। ભાભીએ ખૂબ નાસ્તો અને વસ્તુઓ નણંદને આપી। નણંદે ભાભીને કહ્યું, અરે ભાભી કેટલું લઈ જઈશ, બસ કરો હવે। ભાભીએ મીઠો સણકો કરતા કહ્યું, અરે શું બસ થયું, ક્યારેક ક્યારેક તો આવો છો દીદી તમે, અને તમે એમના ભાઈ હોય તો અડધો ભાગ ના લેત? એની સામે આ કાંઈ જ નથી, અમારો પ્રેમ છે તમારા માટે, દીદી ના ન પાડતા। અંદાજે 5 વર્ષ પછી તે પિયર આવી હતી, પણ ભાભીએ તેને જ્યારે પિયરમાં હતી ત્યારે દીકરીની જેમ રાખી હતી। તેની માને આ દીકરી અને ભાભીનો પ્રેમ ગમતો ન હતો, માટે દીકરી સાસરે જવા તૈયાર થઈ ત્યારે તેની મા તરત બોલી, વહુ જાઓ, કિચનમાં દૂધ ઉકળવા મૂક્યું છે, તેમ કહીને ભાભીને પોતાની દીકરીથી દૂર કરી। હા મમ્મી, આટલું કહીને ભાભી રસોડામાં ચાલી ગઈ। જેવી ભાભી રસોડામાં ગઈ તેવી જ તેની માએ સાડીના પાલવમાંથી 10,000 રૂપિયા કાઢીને દીકરીને આપ્યા। આ શું માં? અરે રાખી લે દીકરી, તારે કામ આવશે। પરંતુ મમ્મી, તારી પાસે આટલા બધા રૂપિયા? તમારી તો કોઈ નોકરી નથી, અને હા, ભાઈને બાળકોની ફી પણ ભરવાની હશે, આ પૈસા એક કામ કરો ભાઈને જ આપી દો,
મારા કરતાં વધારે જરૂર પૈસાની ભાઈને છીએ. ના દીકરા, તારા પપ્પા મને કંગાળ છોડીને નથી ગયા, આ રાખી લે કહીને જબરજસ્તીથી દીકરીના હાથમાં રૂપિયા આપ્યા અને બહાર ચાલી ગઈ. દીકરીને ગયા મહિને ભાભીનો આવેલો ફોન યાદ આવ્યો. ભાભી ખૂબ જ પરેશાન હતી. ભાઈને પગાર આવ્યો હતો, પછી ઘરમાંથી 10,000 રૂપિયા ચોરાઈ ગયા હતા તેવું જણાવી રહી હતી. તેણે કંઈક વિચાર્યું, પછી હોલમાંથી થોડું હસી રસોડા તરફ જવા નીકળી. અચ્છા ભાભી, હવે હું નીકળું છું અને હા, 10,000 રૂપિયા સોફા નીચે પડ્યા હતા હમણાં મને મળ્યા. મારા ચપ્પલ ત્યાંથી કાઢવા ગઈ ત્યારે સોફા નીચે દેખાયા. કદાચ તમે વાત કરતા હતા તે જ પૈસા લાગે છે. ભાભીની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે તેની સાસુ અને નણંદની વાત તેણે રસોડામાં સાંભળી હતી. બહાર આવીને નણંદને ભેટી પડી અને ધીમેથી તેના કાનમાં કહ્યું, તું જ મારી મોટી દીકરી છે. આટલું કહીને નણંદ અને ભાભી બંને હસી પડ્યા. આ દ્રશ્ય જોઈને મને એમ થયું કે આવી વિપરીત પરિસ્થિતિમાં પણ જીવનનું આ એક સુંદર લાગણીઓથી ભરપૂર પ્રેમનું સ્વરૂપ છે. હે ભગવાન, આવો પ્રેમ દરેક ઘરમાં તું વહાવતો રહેજે. તો મિત્રો, આ બાબતે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરી જણાવજો. અને આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.